નમસ્તે મિત્રો, helpingujarati યુટ્યુબ ચેનલના પરિવારને અષાઢી બીજના જાજા રામ રામ। મિત્રો, આજના વિડીયોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા અને તેના મહત્વ વિશેની માહિતી મેળવીશું। મિત્રો, આજના વિડીયોમાં તમને આ રથયાત્રા વિશેની ઘણી બધી અપરિચિત જે તમે જાણતા નહીં હોય તેવી માહિતી મેળવશો અને સાથે સાથે રથયાત્રાને લગતું ઘણી બધી જાણવા જેવી વિગતો છે તેની પણ તમને માહિતી આપીશું। તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, આજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથ પાસે આપણે એક જ પ્રાર્થના કરી કે આપણા દેશ ભારતને, આપણા રાજ્ય ગુજરાતને તેમજ આપણા પરિવારને અત્યારે ખાસ જે કોરોનાના સંકટની મહામારી ચાલી રહી છે તેનાથી સુરક્ષિત રાખે અને આપણા દેશ તેમજ આપણા રાજ્યને ઝડપથી કોરોનામાંથી મુક્ત કરે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં આપણે સૌ આજે પ્રાર્થના કરીએ। અને ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, વિડીયો થોડોક મોટો થશે પરંતુ તમે વિડીયોને અંત સુધી જોશો તો આ જગન્નાથની રથયાત્રા વિશેની તમને ઘણી બધી માહિતી મળશે। તેમાંથી ઘણી બધી માહિતીથી તમે અજાણ હશો અને સાથે સાથે તમને ઘણું બધું જાણવા પણ મળશે। તો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે। આ સિવાય અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે। મિત્રો, મુખ્ય રથયાત્રા છે ભારતની અંદર તે જગન્નાથપુરીની છે। તે સિવાયના ભારતની અંદર ઘણા બધા શહેરોમાં રથયાત્રાનું આયોજન થાય છે। ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે। બીજા નંબર પર વડોદરા ઇસ્કોન દ્વારા આયોજિત થતી રથયાત્રાને ગણાવી શકાય। એટલે અમદાવાદના જગન્નાથ મંદિરમાં જે રથયાત્રા નીકળે છે તે પણ સૌથી મોટી રથયાત્રા છે। ભારતની અંદર બીજા નંબરની રથયાત્રા છે ને ગુજરાતની અંદર બીજા નંબર વડોદરા ઇસ્કોન દ્વારા આયોજિત થતી રથયાત્રા છે। હરરોજ ભક્તોને ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને ભક્તો પાસે જાય છે। જગન્નાથ એટલે કે કૃષ્ણ ભગવાન, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી મુખ્ય બજારમાં જાહેર જનતાને લાભ આપવામાં આવે છે। મિત્રો, દરરોજ આપણે ભગવાન પાસે દર્શન કરવા તો જતા જ હોય છે, પરંતુ અષાઢી બીજના દિવસે ભગવાન છે તે રથયાત્રામાં બિરાજમાન થઈને સ્વયં ભક્તોના દર્શન માટે નગરમાં નીકળે છે અને અમદાવાદમાં 142 વર્ષથી રથયાત્રા યોજાય છે। વર્ષ 2020માં આજે યોજાઈ છે તે રથયાત્રા 143મી રથયાત્રા છે। મિત્રો, હવે આપણે અમદાવાદમાં જે રથયાત્રા નીકળે છે તે કેવી રીતે તેનું આખું આયોજન થાય છે તેની માહિતી મેળવી। તો જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે અને કુલ 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે પાછી ફરી મંદિરે આવે છે। આ રથયાત્રાને એક પખવાડિયા પહેલાં એટલે કે જેઠ માસની પૂનમને દિવસે જગન્નાથજીનો સ્નાન ઉત્સવ જલયાત્રા યોજાય છે। આ પ્રસંગે મંદિરમાં રહેલી મૂર્તિઓને સરઘસ સ્વરૂપે સાબરમતી નદીના કિનારે પવિત્ર સ્નાન માટે લઈ જવાય છે। આ યાત્રામાં 18થી 20 હાથીઓ સાથે હજારો ભક્તો માથે પિત્તળના પાણી ભરેલા ઘડા લઈને જોડાય છે। સ્નાન પછી મૂર્તિઓને સરસપુરના રણછોડજી મંદિરે લઈ જવાય છે। ત્યાં વિરામ પછી જગન્નાથજી મંદિરે પરત લેવાય છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુની હાજરીમાં મહાઅભિષેક કરવામાં આવે છે। હવે આગળ બીજી માહિતી જોઈ તો રથયાત્રા સવારે 7 વાગ્યાની આસપાસ શરૂ થાય છે। એ પહેલાં પરંપરાગત રીતે ગુજરાતના મુખ્યમંત્રી છે તે મંગલા આરતીમાં હાજર રહે છે અને રથયાત્રાના માર્ગની સફાઈના પ્રતીક રૂપે પહિદ વિધિ કરે છે। રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ દ્વારા ભગવાન જગન્નાથ અને બધા જ યાત્રીઓને પ્રસાદ રૂપે ભોજન કરાવાય છે। સાંજે 8 વાગ્યાની આસપાસ રથયાત્રા ફરીથી જગન્નાથ મંદિરે પરત આવે છે। આ રથયાત્રામાં 3 મુખ્ય રથો સાથે 18થી 20 શણગારેલા હાથી અને વિવિધ અખાડાના સાધુ તેમના મહંતોની સવારીઓ પણ સાથે રથયાત્રાની અંદર જોડાય છે। અમદાવાદની રથયાત્રા પુરીની રથયાત્રા પછીના બીજા ક્રમની સૌથી મોટી, સૌથી જૂની રથયાત્રા ગણાય છે। હવે આગળ આ રથયાત્રા વિશે કેટલુંક જાણવા જેવી માહિતી છે તે આપણે મેળવીએ। જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથો છે તે નવેસરથી તૈયાર કરવામાં આવે છે। આ રથોની ઊંચાઈ છે તે લગભગ 45 ફૂટ એટલે કે 4 થી 5 માળ જેટલી આ રથોની ઊંચાઈ હોય છે।
પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્ય કોઈને પ્રવેશ મળતો નથી. રથયાત્રાના દિવસે નાત જાતના ભેદભાવ વગર હર કોઈ દર્શન કરી શકે છે તથા રથને ખેંચી શકે છે. અમદાવાદની રથયાત્રામાં દર વર્ષે ફણગાવેલા મગ, કાકડી, કેરી અને જાંબુનો 30,000 થી 40,000 કિલો પ્રસાદ છે તે વેચવામાં આવે છે. પુરીની રથયાત્રામાં જગન્નાથના રથનું નામ નંદી ઘોષ છે. તો મિત્રો, આજના દિવસે આપણે ભગવાન જગન્નાથની રથયાત્રા અને તેના મહત્વ વિશેની વાત કરી, સાથે સાથે તમને કેટલીક જાણવા જેવી વિગતો પણ આપી. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ખાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે આ વિડીયોને શેર પણ કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય જગન્નાથ.